નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું દક્ષ રેસીપીમાં। તો આજે આપણે બનાવીશું ઘઉંનો પોક। તો તમને એવું થશે કે વળી ઘઉંનો પોક એટલે શું? તો ઘઉંનો પોક એટલે આપણે જ્યારે ઘઉં પાકવાની તૈયારી હોય ત્યારે આપણે તે જે ભર્યા ઘઉં હોય ત્યારે આપણે તેને કંટીઓ લાવી અને તેને શેકીને પોક બનાવીએ છીએ। અને આ પોક અમારા વર્ષોથી અમારી દાદીબા અમને પોક બનાવતા શીખવાડતા હતા। તો આજે હું તમને પણ પોક બનાવતા શીખવાડીશ। તો મિત્રો તમે જોઈ શકો છો કે ખેતરમાં કેટલું સરસ દેખાય છે। એક બાજુ ઘઉં, મકાઈ અને બાજરી બધી જ અલગ અલગ અનાજ પાકી રહ્યા છે। તો હું તમને આ વિડીયો બતાવું। તો મિત્રો તમે જોઈ લીધું કે આપણું કેટલું સરસ દ્રશ્ય દેખાય છે। અને મેં ખેતરમાંથી ઘઉં પણ કાપી લીધા છે અને તે ઘઉં કેટલા સરસ દેખાય છે। તો ચાલો આપણે હવે વણી લઈએ। તો આ રીતના આપણે બધી જ ઘઉં લઈ લેવાના છે અને પછી આ રીતના તેને ગૂંથી લેવાનું છે। આ રીતના આપણે બબ્બે કંટીઓ લઈને બધા જ ઘઉં ગૂંથી લઈશું। તો આ રીતના મેં કેટલો સરસ ગજરો ગૂંથી લીધો છે। હવે આપણે તેને શેકી લેવાનો છે। તો ગજરાને શેકવા માટે મેં અહીંયા સરસ રીતે લાકડા ગોઠવી દીધા છે અને નીચે કાગળિયા મૂક્યા છે। આપણે જ્યારે આગ સળગાવતા હોય ત્યારે આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ નથી કરવાનો, કેમ કે પર્યાવરણને નુકસાન કરતું હોય છે। જ્યારે આપણે સળગાવીએ ત્યારે તેને કાગળ વડે જ સળગાવવાનું હોય છે। આ રીતના સળગી જાય એટલે આપણે તેને ઉપર આ રીતના ધરી દેવાનું છે। આ રીતના દેવતા સળગી જાય એટલે આપણે તેને ગોળ ગોળ પલટાવીને બધી બાજુથી શેકી લેવાનું છે અને ગોળ ગોળ પલટાવતા રહેવાનું છે, જેથી સરસ રીતે અંદરથી દાણા ચઢી જાય। તો તમે જોઈ શકો છો કે આ રીતના વણવાથી આપણો એકય કંટી નીચે ગળતી નથી અને બધી કમ્પ્લીટ જ રહે છે। અંદરથી અવાજ આવે છે, તમે જોઈ શકો છો કે તડતડ અવાજ આવી રહ્યો છે। આ રીતના ગોળ ગોળ ફેરવીને સરસ રીતે ચઢવી લેવાના છે। તો આ રીતના સરસ ચઢી ગયા છે, તમે જોઈ શકો છો। હવે આપણે તેને સાફ કરી લઈશું। તો આ રીતના મેં સરસ શેકીને સુપડાની અંદર લઈ લીધા છે। હવે આપણે તેને અંદરથી ઘઉં કાઢી લેવાના છે। આ રીતના આપણે હાથ વડે કાઢવાના છે, જેથી બધા જ ફોતરો અલગ થઈ જાય અને ઘઉં પણ અલગ થઈ જાય। તો આ રીતના આપણે મસળી લેવાનું છે। હવે આપણે આને આ રીતના સાફ કરી લઈશું। હવે આપણે તેને આ રીતના ઝાડકી લેવાનું છે।
તો મિત્રો તમે જોઈ શકો છો કે મેં કેટલો સરસ પોક બનાવી દીધો છે અને જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવો બની ગયો છે અને બાળકોને તો ખૂબ જ પ્રિય હોય છે. તો તમે પણ આ વિડીયો બનાવજો અને મેં આ વિડીયોની અંદર તમારા માટે જ મહેનત કરી છે. જો તમે ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડ મિત્રો જોડે પણ શેર કરી દેજો, જેથી તમારા મિત્રોને પણ આવા નવા વિડીયોની માહિતી મળતી રહે. અને હવે એક નવા જ વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી જય માતાજી. Just the way I like. Maybe I could waste my time.